મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જેનીસ કિચનમાં આપનું સ્વાગત છે. તો ઉનાળો આવી ગયો છે અને માર્કેટમાં કાચી કેરી પણ આવી ગઈ છે. અને ઉનાળાની ગરમીથી બચવા આજે આપણે બનાવવાના છે કાચી કેરીનું શાક. ડુંગળી અને કાચી કેરી ઉનાળાની લૂથી આપણને બચાવે છે, તો ઉનાળામાં આ શાક જરૂરથી બનાવવું જોઈએ. તો આજે આપણે કાચી કેરીનું સરસ ખાટું મીઠું શાક બનાવીશું. તો સૌથી પહેલાં તો આપણે આ કેરીની છાલ કાઢી લઈશું અને લાંબી સ્લાઈસ કરવાની છે. એ જ રીતે ડુંગળીના પણ ફોતરા કાઢી અને લાંબી સ્લાઈસ કરવાની છે. આ કેરી છે 150 ગ્રામની, તો તેની સામે મેં 4 નાની નાની ડુંગળી લીધી છે. બે સરખા પ્રમાણમાં હોય ને એટલે શાક સારું થાય. તો ઝડપથી આની છાલ કાઢી અને સ્લાઈસ કરી લઈએ. આ રીતે પિલરની મદદથી આપણે છાલ કાઢી નાખશું, એકદમ ઝડપથી નીકળી જાય. અને આ તોતા કેરી છે એટલે બહુ વધારે પડતી ખાટી નહીં હોય. જો તમે દેશી કેરી લ્યો ને તો એ વધારે ખાટી હોય, તો એમાં ગોળનો ઉપયોગ વધારે કરવો પડે. પણ તોતા કેરીનું શાક બનાવશો ને તો ગોળનો ઉપયોગ ઓછો કરવો પડશે, કારણ કે આ ખટાશમાં થોડીક ઓછી હોય. આપણે કાચી કેરી અને ડુંગળીને આ રીતે સ્લાઈસ કરી લીધી છે. હવે આપણે લસણ ખાંડી લઈશું. લસણ 10 થી 15 કળી લીધી છે, એકદમ ઝીણી ઝીણી છે. એટલે સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. આપણે મીઠું અત્યારે જ નાખી દીધું છે, એટલે પછી જ્યારે મસાલા એડ કરીએ ત્યારે મીઠું નહીં નાખીએ. આને એકદમ ઝીણું ખાંડી લેવાનું છે. બસ આ થઈ ગયું છે. હવે આપણે શાક વઘારી લઈએ. લસણ આપણે ભેગું કરી લઈએ એટલે શાક વઘારતી વખતે આસાની રહે. ગેસ ઉપર પેન મૂકી દીધું છે. 2 થી 3 ચમચી જેટલું તેલ લઈશું. તેલ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી રાઈ નાખશું. રાઈ ફૂટવા દઈશું. રાઈ ફૂટી ગઈ છે. 1 ચપટી જેટલી હિંગ નાખશું. હવે ડુંગળી નાખશું અને કેરી પણ સાથે નાખી દઈશું. લસણ નાખી દઈશું. ગેસનો તાપ છે થોડી વાર આપણે ધીમો રાખશું. કેરી એકદમ ઝડપથી પાકી જાય છે. આ શાક બનતા બિલકુલ વાર નથી લાગતી, એકદમ ઝડપથી બની જશે. 5 ચમચી જેટલી હળદર નાખશું. ચમચી ધાણા જીરું, 1.5 ચમચી જેટલું મરચું નાખશું. ખાટું, મીઠું અને તીખું શાક હોય તો સારું લાગે. બધું મિક્સ કરી લેવાનું છે. ગેસનો તાપ ધીમો જ રાખશું આપણે, નહીંતર મસાલા બળી જાય. મસાલામાં જ આપણે 1 મિનિટ જેટલું પાકવા દેવાનું છે આને. હવે 1/2 ગ્લાસ જેટલું પાણી નાખશો. બસ આટલું. આને મિક્સ કરી લઈશું અને હવે ગેસનો તાપ આપણે ફૂલ રાખીશું. ફૂલ તાપે જ આને પાકવા દેવાનું છે. બસ 5-1 મિનિટમાં તો આ શાક બનીને તૈયાર થઈ જાય છે. ગોળ નાખશું 2 ટુકડા જેટલો. ગોળ તો ગળપણ તમને જેટલું ફાવતું એટલું નાખી શકાય. અને મિક્સ કરી લઈશું. ગરમ થશે એટલે ગોળ ઓગળી જ જશે. ગોળની જગ્યાએ તમારે ખાંડનો ઉપયોગ કરવો હોય તો ખાંડનો ઉપયોગ પણ કરાય, પણ ગોળ હેલ્ધી કહેવાય એટલે ગોળ જ નાખવાનો. ઢાંકી દઈશું અને 10 મિનિટ સુધી પાકવા દઈશું. 10 મિનિટ થઈ ગઈ છે. હવે શાક ચેક કરી લઈએ. કેરીનું શાક બનીને તૈયાર છે. બસ આ રીતની થોડી થોડી જ ગ્રેવી રહે એવું રાખવાનું છે. અને કેરી પાકી ગઈ છે, એકદમ સોફ્ટ થઈ ગઈ છે. જુઓ, તો કેરીનું શાક આપણે સર્વ કરી લઈએ. તો આ શાક છે તમે રોટલી સાથે, પરાઠા સાથે અથવા તો બાજરીના રોટલા સાથે ખાઓ એટલે બહુ મજા આવે. એકદમ ટેસ્ટી લાગે. જો જોઈને જ મોઢામાં પાણી આવી જાય ને એવું શાક બને આ કેરીનું. તો કેવી લાગી તમને મારી આ રેસીપી કમેન્ટમાં જરૂર જણાવજો. અને જો મારી રેસીપી પસંદ આવી હોય ને તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. બાય.